નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિ શાસ્ત્રમાં આજનો આપણો ટોપિક છે હેન્સનો ઉષ્મા સંકલનનો નિયમ. શું છે નિયમ? તો વાત કરીએ તો હેન્સનો નિયમ કંઈક એવું કહે છે કે જ્યારે કોઈ પણ પ્રક્રિયા એકથી વધારે તબક્કામાં થતી હોય, જ્યારે કોઈ પણ પ્રક્રિયા એક કરતા વધારે તબક્કામાં થતી હોય તો એ પ્રક્રિયાનો આપણે એન્થાલ્પી ફેરફાર જોઈએ છે. એટલે કે એન્થાલ્પી ફેરફાર આપણે લખીએ છીએ ડેલ્ટા આર એચ એન્થાલ્પી રિએક્શન એન્થાલ્પી. તો એન્થાલ્પી ફેરફાર જોઈએ છે, પ્રક્રિયા એન્થાલ્પી જોઈએ છે એ પ્રક્રિયાની, તો કઈ રીતે મળશે? તો હેન્સનો નિયમ એમ કહે છે કે જ્યારે એકથી વધારે તબક્કામાં કોઈ પણ પ્રક્રિયા થાય છે અને એ પ્રક્રિયાની તમારે પ્રક્રિયા એન્થાલ્પી ઉતરી છે, તો દરેક તબક્કા છે ઈ એક સરખા તાપમાનના ફેરફારના ગાળામાં, ઓકે, એટલે કે યોગ્ય ટેમ્પરેચર આપણે જેમ કહીએ છીએ કે વાતાવરણ દબાણ એ બધું યોગ્ય હોય, સરખું હોય, તો એવા સમયે બધી જેટલા તબક્કા છે બધા તબક્કાના એન્થાલ્પી ફેરફારનો જો સરવાળો કરો તો કેટલો આવશે? તમારા પ્રક્રિયા એન્થાલ્પી ફેરફાર જેટલો આવે. તો એકદમ સિમ્પલ હેન્સનો નિયમ એમ કહે છે કે જ્યારે પ્રક્રિયા એકથી વધારે તબક્કામાં થતી હોય અને એ સમયે તમારે એ પ્રક્રિયાની પ્રક્રિયા એન્થાલ્પી ગોતવી છે તો દરેક તબક્કામાં એન્થાલ્પીમાં જે ફેરફાર થાય છે એનો સરવાળો કરશો તો તમને શું મળી જશે? હીટ ઓફ રિએક્શન અથવા તો એન્થાલ્પી ફેરફાર તમને મળી જાય. ઓકે, એક ઉદાહરણ લઈને કરે કે માની લો તમારી પાસે પ્રક્રિયા એ છે અને ઈ નિપજમાં કન્વર્ટ થઈને બનાવે છે બી, તો આ દરમિયાન પ્રક્રિયા એન્થાલ્પી કેટલી થઈ? તો ડેલ્ટા આર એચ જેટલી થશે. ઓકે, આને બદલે આ જ પ્રક્રિયા વધુ તબક્કામાં થતી હોત તો, ફોર એક્ઝામ્પલ માની લો એમાંથી સીધું બી નથી બનતું પણ એમાંથી સી બને છે, સી માંથી ડી બને છે અને ડી છે ઈ નિપજમાં કન્વર્ટ થઈને બી બને છે, તો આપણે ડેલ્ટા આર એચ પ્રક્રિયા એન્થાલ્પી ગોતવી છે, શું કરશું? તો આ દરમિયાન પ્રક્રિયા એન્થાલ્પી કઈક બની હશે, તો ડેલ્ટા આર એચ વન કે છે આ સેકન્ડ રિએક્શનમાં કઈક એન્થાલ્પી ફેરફાર જોવા મળ્યો હશે, ડેલ્ટા આર એચ ટુ અને ડેલ્ટા આર એચ થ્રી ત્રીજી પ્રક્રિયામાં. તો દરેક તબક્કામાં જે એન્થાલ્પી ફેરફાર થાય છે એનો સરવાળો, તો આપણે લખવું હોય કે ડેલ્ટા આર એચ કોના બરાબર થશે? તો શું કહી શકાય? ચલો જોઈએ, તો ડેલ્ટા આર એચ આપણે પ્રક્રિયા એન્થાલ્પી જોઈએ છે તો શું કરશું? ડેલ્ટા આર એચ વન પ્રથમ પ્રક્રિયા એન્થાલ્પી ફેરફાર, દ્વિતીય જે બીજી પ્રક્રિયા છે એમાં જે એન્થાલ્પી ફેરફાર થયો અને ત્રીજી પ્રક્રિયા. આ રીતે જો આનાથી વધારે તબક્કા તો હજી સરવાળો. તો ઇન શોર્ટ પ્રક્રિયા એન્થાલ્પી જોઈએ છે, દરેક પ્રક્રિયામાં જે એન્થાલ્પી ફેરફાર છે એનો સરવાળો કરો એટલે આપણે શું મળી જાય? પ્રક્રિયા એન્થાલ્પી આપણે મળી જાય. તો આ તો હેન્સનો નિયમ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો વધારે થોડો આઈડિયા આવશે. હેન્સનો ઉષ્મા સંકલન નિયમ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે 1 મોલ બેન્ઝીનનું દહન 298 કેલ્વિન તાપમાન અને 1 એટીએમ દબાણે થાય છે. દહન થયા પછી CO2 અને H2O નિપજ તરીકે આવે છે. એસ દરમિયાન તમને એન્થાલ્પી આપી છે કે 3267 કિલોજૂલ પ્રતિ મોલ ઉષ્મા છે એ મુક્ત થાય છે. બેન્ઝીનની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ગણવાની છે. એ સિવાય શું માહિતી આપી છે? તો CO2 અને H2O ની તમને સર્જન એન્થાલ્પી આપી છે. ઓકે, આપણે ગણવાનું છે પ્રમાણિત સર્જન એન્થાલ્પી કે બેન્ઝીનની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ગોતવાની છે. તો બેન્ઝીન એટલે કે આપણે સ્ટાર્ટ કરીએ તો બેન્ઝીન બનશે કેવી રીતે? તો C6H2 આપણે હાઇડ્રોજન જોશે 3 મોલ, કે C6H6 આપણે કરવું છે બેન્ઝીન C6H6, તો કાર્બન 6 મોલ અને હાઇડ્રોજન 3 મોલ. આ દરમિયાન જે પ્રક્રિયા એન્થાલ્પીનો ફેરફાર થાય છે એ આપણે ગણવાનો છે. આપણે પ્રક્રિયા 1 કહી દે. ઓકે, એ સિવાય થોડાક આપણે નાના અક્ષર લખીએ તો 6 મોલ કાર્બન પ્લસ 3 મોલ હાઇડ્રોજન શું બનશે? C6H6. આ દરમિયાન જે પ્રક્રિયા એન્થાલ્પી ફેરફાર છે આપણે
ગણવાનું છે. ઓકે, બીજું આપણે પૂછે દહન એન્થાલ્પી એવી છે કે બેન્ઝીન ની દહન એન્થાલ્પી 3267 કિલો જૂલ. આપણે દહન એન્થાલ્પી બેન્ઝીન નું દહન કરવું છે એટલે C6H6 પ્લસ O2 કાર્બન નું બની જાય CO2 અને હાઇડ્રોજન નું બનશે H2O. ઓકે, કેટલા કાર્બન છે 6 તો 6 હાઇડ્રોજન છે 6 તો 6 કરવા માટે 3 તો ઓક્સિજન કેટલા થશે 12 ને 3 15 તો 15 ઓક્સિજન પણ O2 છે એટલે ડિવાઇડ બાય 2. ઓકે, તો 15 બાય 2 તો આ પ્રક્રિયા દરમિયાન તમને શું કીધું છે 3267 કિલો જ ઊર્જા મુક્ત થાય છે. તો તમને અહીંયા ડેલ્ટા એચ આઈ પર છે સીધું જ આપણે લખીએ ઊર્જા કેટલી છૂટી પડે છે 3267 કિલો જૂલ પ્રતિ મોલ. આ બીજું આપણે રિએક્શન થઈ ગયું. ઓકે, ચલો બીજું રિએક્શન મળી ગયું. ઓકે, હવે આગળ વધીએ કે તમને શું આપ્યું છે H2O અને CO2 ની સર્જન એન્થાલ્પી આપી છે તો આપણે એ પણ ગણી લે CO2 કઈ રીતે મળશે C પ્લસ O2 એટલે મળી જાય CO2. ઓકે, સર્જન એન્થાલ્પી કેટલી આપી છે એના માટે 393.5. ઓકે, અને સેમ H2O માટે તો H2 વત્તા 1/2 O2 લખવું પડશે શું બનશે H2O. કેટલી આપી છે સર્જન એન્થાલ્પી માઇનસ 285.8 કિલો જૂલ પ્રતિ મોલ. તો કોમન જવાબ છે. ઓકે, હવે તમને ખબર છે કાર્બન અને ઓક્સિજન CO2 બનાવે હાઇડ્રોજન ઓક્સિજન H2O બનાવે છે પણ આપણે અહીંયા કેટલા મોલ કાર્બન ની જરૂર છે 6 મોલ અને હાઇડ્રોજન કેટલા જોઈએ છે 3 મોલ. તો આ જે રિએક્શન છે રિએક્શન નંબર 3 અને આને કહે રિએક્શન નંબર 4. તો આ જે રિએક્શન છે એને આપણે કેટલા વડે ગુણશું 6 વડે ગુણી નાખ્યું અને આને કેટલા વડે આપણે ગુણશે 3 વડે તો નવું રિએક્શન શું બનશે 6C+6O2 gives 6CO2 થશે. આને ગુણ્યા પણ આપણે શું કરશું 6 વડે ગુણશું. ઓકે, 6 વડે ગુણશું 393.5 કિલો જૂલ માઇનસ માં છે એટલે માઇનસ તો એસિડિટી જશે અને વેલ્યુ મળશે આપણે 2361 કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, આને આપણે 3 વડે ગુણશું એટલે આપણો રિએક્શન નંબર બનશે 3H2+1/2 છે એટલે ગુણ્યા 3 એટલે 3/2 O2 gives 3H2O. અને આ દરમિયાન જે ઊર્જા છૂટી પડે છે એની વાત કરવાની છે તો 3 વડે ગુણશું 285.8 285.8 એને આપણે 3 વડે ગુણશું તો નવું આપણે વેલ્યુ આવશે 837.59 કિલો જૂલ પ્રતિ મોલ. 837 કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તને 6 વડે ગુણ્યા કારણ કે આપણે 6 મોલ ની જરૂર હતી અને 3 વડે ગુણ્યા કારણ કે 3 મોલ ની જરૂર હતી. આ બંને રાશિ નો સરવાળો કરો તો શું બનશે 6C+3H2 અને 6O2 6 છેદમાં 1 અને આનો સરવાળો 3/2 એટલે લસાઅ આપણે 2 લે 6 2 12 12 ને 3 15/2 O2 gives શું આવશે 6 મોલ CO2 અને 3 મોલ H2O થશે. અને બંને રાશિ નો સરવાળો કરો ઉષ્માક્ષેપક પ્રક્રિયા માઇનસ ટુ માઇનસ રહેશે. ઓકે, એટલે વેલ્યુ આપણે બે નો સરવાળો કરો 2361 પ્લસ 857.49 એટલે વેલ્યુ તમારી કઈક આવશે 3218.49 કિલો જૂલ પ્રતિ મોલ. કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, ચલો તો ફરી એક વાર શું કર્યું આપણે
અને આપણે 6 વડે ગુણ્યા કારણ કે આપણે 6 મોલ કાર્બન જોયો હતો 3 અને 3 વડે ગુણ્યા રાશિ મેળવીને બેનો સરવાળો કર્યો એટલે આપણે ફાઈનલ આ સૂત્ર મળ્યું તો આપણે આને ઇક્વેશન 4 હતું અને આપણે ઇક્વેશન 5 કહી દે આ ઇક્વેશન 5 ઓકે હવે આગળ વધીએ તો આપણી પાસે આ ઇક્વેશન હતું કે બેન્ઝીન નું દહન ઉષ્માપને પીધી 3200 આ રિએક્શન ઉલટા આવી ગયું समीकरण दे ने उल्टा वाला तो उल्टा में रिएक्शन लिखो तो आइए चलो करिए 6 मोल CO2 प्लस 3 मोल 3 मोल H2O सुन आपसे तो बेंजीन C6 H6 प्लस सुन आपसे 15/2 O2 रिएक्शन उल्टा उल्टा है नहीं तो उसमें क्षेत्र करती है उसमें सो सकती है तो प्लस 3267 किलोजूल प्रति मोल किलोजूल प्रति मोल ओके आ रिएक्शन आपने 6 नंबर ले दिए ओके 6 रिएक्शन है 5 रिएक्शन जो उल्टा जो दिए 6 मोल CO2 3 मोल H2O वाली बाजू से तो बे रिएक्शन नो है सर्वोत्तम करिए तो ये रिएक्शन है लिखिए समीकरण 6 और 5 मतलब 5 और 6 सरवाड़ो ओके अब तो पहला रिएक्शन लिखिए ना कि पहला चलो लो लिखिए 6C plus 3H2 plus 15/2 O2 सुन छोड़ी बाजू 6 मोल CO2 ने 3 मोल H2O एंथाल्पी पछी लखिए ओके और आ समीकरण नीचे लखिए 6 मोल CO2 6 मोल CO2 प्लस 3 मोल H2O सुन मोल दे C6 H6 प्लस 15/2 O2 चलो आओ जासे ओके एंथाल्पी એટલે આપી -3218.49 અને આની છે +3267 કિલોજુલ પ્રતિ મોલ ઓકે બરાબર ની બને બળ સરખું ઉડાડી ઓકે તો આ બાજુ કાર્બન છે CO2 6 મોલ છે આ બાજુ 6 મોલ 3 મોલ H2 3 મોલ H2 આ બાજુ 15/2 O છે આ બાજુ 15/2 O છે તો વધ્યું શું જેટલો વધ્યું એને અલગથી લખીએ તો શું વધશે આપણો ફાઇનલ રિએક્શન વધશે જો 6 મોલ કાર્બન તો 6 મોલ કાર્બન 3 મોલ હાઇડ્રોજન 3 મોલ હાઇડ્રોજન એટલે શું લેવા જોઈએ C6H6 એટલે કે 6 મોલ કાર્બન પ્લસ 3 મોલ હાઇડ્રોજન તો શું વધુ C6H6 એટલે કે આ બંનેનો ઉર્જાનો સરવાળો કરશો એટલે આપણે શું મળી જશે પ્રક્રિયા એન્થાલ્પી મળી જશે કેટલી મળશે તો 48 આ વેલ્યુ દેખાય છે વધારે તો પ્લસમાં મળશે 48.51 કિલોજુલ પ્રતિ મોલ તો જો પ્રક્રિયા આપણે હેસનો નિયમ શું હતો કે હેસનો નિયમ કેવો હતો કે પ્રક્રિયા અલગ અલગ તબક્કામાં થતી હોય દરેક પ્રક્રિયા એન્થાલ્પીનો સરવાળો તો આપણે સીધી રિએક્શન નોતી હતી ઘણા અલગ અલગ તબક્કામાં હતી તો બધી એન્થાલ્પીનો આપણે ફાઇનલ સરવાળો કરીએ છીએ તો આપણે શું મળે છે ફાઇનલ પ્રક્રિયા એન્થાલ્પી મળે છે તો આ તો હેસનો નિયમ હજી એક ઉદાહરણ આપણે સ્વાધ્યાયમાં છે એ જોઈએ હેસના ઉષ્મા સંચલનનો એક બીજું ઉદાહરણ આપણે જોઈએ તો સ્વાધ્યાયનો દાખલો છે 6.5 કે 298 કેલ્વિન તાપમાને મિથેન ગ્રેફાઇટ અને ડાયહાઇડ્રોજનની દહન એન્થાલ્પી અનુક્રમે 890.3 393.5 અને 285.5 કિલોજુલ પ્રતિ મોલ છે તો મિથેનની સર્જન એન્થાલ્પી આપણે ગણવાની છે ઓકે તો સ્ટાર્ટ પે પહેલા ગણવાનું છે ત્યાંથી સ્ટાર્ટ કરીએ મિથેનની સર્જન એન્થાલ્પી ગણીએ છીએ તો મિથેન બનાવવો છે તો શું જોઈએ તો કાર્બન प्लस हाइड्रोजन એટલે બની જશે મિથેન CH4 તો રિએક્શન સેટ કરીએ તો અહીં આવશે 2 મોલ ઓકે તો
આ આપણે સર્જન એન્થાલ્પી એન્ટ્રોપી છે ઓકે જોઈએ શું મળે છે ચલો આગળ વધીએ કે વાત કરવાની છે આપણે કઈ કઈ માહિતી આપી છે તો મિથેન ગ્રેફાઇટ ને હાઇડ્રોજન ની દહન એન્થાલ્પી આપી છે તો બધાના દહન એન્થાલ્પી ના રિએક્શન લખશું તો પેલા મિથેન એટલે કે CH4 પ્લસ દહન કરવું છે એટલે O2 કાર્બન નું બની જાય કાર્બન ડાયોક્સાઇડ અને O2 હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને બનાવશે H2O એક કાર્બન ચાર હાઇડ્રોજન છે એટલે કુલ શું બે વડે ઓક્સિજન બને તો બે બે ચાર અહીંયા બે થઈ જશે અને એની એન્થાલ્પી આપણે આપી છે માઇનસ 890.3 કિલો જૂલ પ્રતિ મોલ ક્લિયર સેમ બીજી વસ્તુ આપી છે ગ્રેફાઇટ કે ગ્રેફાઇટ ની દહન એન્થાલ્પી CO2 ઓકે કેટલી આપી છે માઇનસ ચલો માઇનસ 393.5 કિલો જૂલ પ્રતિ મોલ સેમ ડાયહાઇડ્રોજન માટે એટલે કે H2 વત્તા O2 મીન્સ H2O એક જ ઓક્સિજન ની જરૂર છે એટલે વનાફ કરશું એટલે ઊર્જા છૂટી પડે છે માઇનસ માં છે ઊર્જા છૂટી પડે છે 285.8 કિલો જૂલ પ્રતિ મોલ ઓકે હવે આપણે માર્ક કરીએ તો આ રિએક્શન માટે રિએક્શન નંબર 1 રિએક્શન નંબર 1 કહી દે આ આપણો રિએક્શન 2 3 આ થશે 4 ઓકે રિએક્શન 1 ની વાત કરીએ તો કાર્બન 1 મોલ તો ચલો અહીંયા તો સેટ જ છે પણ આ જગ્યાએ જ્યારે વાત કરીએ તો આને કેટલા વડે ગુણવા પડશે તો 2 તો સમીકરણ 4 છે ને 2 વડે ગુણશું સમીકરણ 4 ને 2 વડે ગુણશું તો શું થશે બે વડે ગુણતા તો બે વડે ગુણી નાખશું એટલે કે 2H2 પ્લસ 2 બાય 2 એટલે O2 થઈ જશે O2 ગિવ્સ 2H2O રિએક્શન લઈ લો બે ચાર હાઇડ્રોજન ચાર હાઇડ્રોજન બે ઓક્સિજન ક્લિયર શું કહી લો કે શું કામ આવું કરે છે કારણ કે અહીંયા બે મોલ હાઇડ્રોજન ની જરૂર હતી આપણે જે સર્જન એન્થાલ્પી કે દહન એન્થાલ્પી અહીંયા દહન એન્થાલ્પી આપી છે એક મોલ હાઇડ્રોજન માટે જ આપી છે તો આપણે કેલા માટે બે મોલ હાઇડ્રોજન માટે દહન એન્થાલ્પી ફાઇન્ડ કરવી છે તો શું કર્યું આ રિએક્શન ને આપણે બે વડે ગુણી દેશું ઓકે બે વડે ગુણી દેશું આને બે વડે ગુણશું એટલે જવાબ કે આવશે 571.6 કિલો જૂલ પ્રતિ મોલ થશે તો આ રીતે આપણે કરશું તો શું કર્યું કઈ નહીં તો આ આપણે બે મોલ હાઇડ્રોજન ની જરૂર હતી તો આપણે એને આખા રિએક્શન ને બે વડે ગુણી નાખ્યા ઓકે તો હવે આ બે રિએક્શન આપણે પાસે છે રિએક્શન 3 અને આ 9 મેળવો આપણે રિએક્શન 5 સમીકરણ સોરી 5 તો બસ સમીકરણ 3 અને 5 નો સરવાળો કરો જો તો સમીકરણ 3 અને 5 નો સરવાળો કરતા ચલો સમીકરણ 3 અને 5 નો સરવાળો કરો તો સમીકરણ 3 આ રહ્યું અને સમીકરણ 5 ચલો આ સીધો સરવાળો જ કરવો છે C વત્તા 2H2 થશે અને O2 વત્તા O2 એટલે 2O2 લખી શકાય હવે સીધું જ આપણે લખીએ છીએ C વત્તા H2 2H2 મીન્સ O2 વત્તા O2 એટલે 2O2 ગિવ્સ શું મળશે CO2 અને 2H2O તો CO2 પ્લસ 2H2O થાય કે નહીં ફરી એક વાર સી વત્તા ઓ ટુ ટુ એચ ટુ વત્તા ઓ ટુ સી વત્તા ટુ એચ ટુ ઓ ટુ ઓ ટુ એટલે ટુ ઓ ટુ સી ઓ ટુ પ્લસ એચ ટુ સી ઓ ટુ પ્લસ એચ ટુ માઇનસ 393.5 અને માઇનસ 571.6 બંને નો શું કરશો સરવાળો બંને નો સરવાળો કરશો એટલે વેલ્યુ તમને કઈક મળશે 965.1 કિલોજુલ પ્રતિ મોલ ઓકે ચલો આ રિએક્શન માટે હવે આપણે વાત કરીએ તો સમીકરણ 2 હવે ભાઈ સમીકરણ 2 છે જો કે આવું છે તો CO2 અને H2 છે પાછળ તો સમીકરણ ઉલટાવી દો આ સમીકરણ ઉલટાવતા સમી 2 ને ઉલટાવી લખતા
समीकरण बे ने उल्टावता चलो शू समीकरण बे ने उल्टा दीद रिएक्शन ऊंधु लखो तो CO2 प्लस 2H2O गिव्स आधा CH4 प्लस 2O2 प्लस बस पूरु थी गयु CO2 प्लस 2O2 ओके उल्टा इंटरेक्शन है माइनस में दिया है प्लस એટલે કે प्लस 890.3 किलो जूल प्रति मोल ओके आगे आपने दाखलो જોઈ ગયા છે એવો છે બરાબર ની બે બાજુ સરખું એટલે ઉડાડી દીધી એરાની બે બાજુ સરખું એટલે ઉડાડીએ તો ઓટો ઉડી જશે શું વેજુ તો C plus 2H2 gives CH4 સમજાય કે નહીં સિમ્પલ છે C 2H2 એટલે gives CH4 જો આ રિએક્શન થઈ ગયું આ દરમિયાન જે એન્થાલ્પી ફેરફાર હશે એ તમને માં શું મળશે સરવાળો કરવાથી મળી જાય દેખાય છે કે એક પ્લસ માં છે અને એક માઇનસ માં છે ઓકે એક પ્લસ માં છે એક માઇનસ માં છે પ્લસ છે મૂલ્ય ઓછું છે તો માઇનસ માં મૂલ્ય વધારે છે તો તમને ફાઇનલ આન્સર કેવો મળશે માઇનસ માં તો ફાઇનલ આન્સર 70.8 કિલો જૂલ પ્રતિ મોલ આન્સર આપણો આવશે તો હેન્સનો ઉષ્મા સંતુલન નિયમો ના આપણે આજે દાખલા અને એનું થિયોરેટિકલ માહિતી મેળવી